મિત્રો આજે તો એવી ઈચ્છા થાય છે કે વણેલા ગાંઠિયા બનાવીએ અને ઘણા લોકોની ફરમાઈશ બી હતી કે આપણે વણેલા ગાંઠિયા બનાવો તમારી સ્ટાઇલમાં અને આ રેસીપી હું ગુજરાતમાં અને ભારતના ઘણા બધા શહેરોમાં ફર્યો છું. ગાંઠિયા બનાવતા જોયા છે મેં, ગાંઠિયા ખાધા છે, અલગ અલગ જાતના ગાંઠિયા, અલગ અલગ ટેસ્ટવાળા ગાંઠિયા ખાધા છે. એટલે મારા અનુભવ પરથી મેં ટ્રાય કરીને વણેલા ગાંઠિયા બી હળવે શીખી ગયો. પણ મને ખુશી એ વાતની છે કે હું પહેલી જ વાર જ્યારે મેં વણેલા ગાંઠિયા કર્યા ત્યારે હું સક્સેસફુલ રહ્યો હતો. તો આજે તમારી સાથે એ જ રેસીપી હું શેર કરવા માગું છું. પણ એની પહેલાં હું તમને થોડી વસ્તુ બતાડવા માગીશ. મિત્રો, અમારી ઓફિસ છે અને યુટ્યુબમાં ઘણા લોકોની ઈચ્છા હોય છે કે પોતે બી યુટ્યુબમાં કામ કરે અને વિડીયો બનાવે. તો આજે હું તમને થોડી વાતો શેર કરવા માગીશ. મિત્રો, અમારા છે 2 પ્લે બટન છે. જ્યારે 1 લાખ સબસ્ક્રાઈબર થાય ત્યારે સિલ્વર પ્લે એવોર્ડ કહેવાય એ આપવામાં આવે છે યુટ્યુબ દ્વારા. અને મિત્રો, જે આ મારા ફોટા છે એ યુટ્યુબ ગ્રેજ્યુએશનના છે. યુટ્યુબ 2016માં ગૂગલે જ્યારે પહેલી વાર ભારતમાંથી 30 લોકોને સિલેક્ટ કર્યા હતા, તેમાં હું બી એક ખુશનસીબ હતો કે જેને એવો મોકો મળ્યો યુટ્યુબમાંથી ગ્રેજ્યુએટ થવાનો અને ફિલ્મ મેકિંગની ટ્રેનિંગ મુંબઈમાં લેવાનો. સાથે અહીંયા બી આ એની ટ્રોફી છે જો નેક્સ્ટ અપની 2016માં જ્યારે હું વિન થયો હતો ત્યારની. પછી આ મિત્રો જે એવોર્ડ છે આપણો વાડીવાળો શો છે એને ઇન્ડિયામાં બેસ્ટ ફૂડ શોનો એવોર્ડ મળ્યો હતો થોડા ટાઈમ પહેલાં જ. આ એ ટ્રોફી છે. આ યુટ્યુબના પાર્ટીમાં ફંક્શનમાં જતો હોય ત્યાંનો મુંબઈનો ફોટો છે. અને અમારા પરિવાર દ્વારા આપવામાં આવેલી ટ્રોફી છે. હું જ્યારે વીવીપી એન્જિનિયરિંગ કોલેજ રાજકોટ છે એમાં સ્પીચ આપવા ગયો ત્યારે એને આપી હતી એ ટ્રોફી છે. અને આ બહુ જ જોરદાર સ્કેચ છે જે જુનાગઢનું સ્પીચ આપવા ગયો ત્યારે મને આપવામાં આવી હતી. કોને બનાવી છે તમે નામ જોઈ શકો છો. અને આ એક યુટ્યુબ દ્વારા આપવામાં આવેલી ફ્રેમ છે. તો ચાલો મિત્રો, આપણી રેસીપીની શરૂઆત કરીએ. અને ખાસ તો તમે મને એ જણાવજો કે તમારા શહેરમાં કઈ જગ્યાએ સારા ગાંઠિયા મળે છે. એ દુકાનનું નામ અને એનું એડ્રેસ જો આપતા હોય તો સારું રહેશે, કારણ કે એ બીજા વ્યક્તિઓને બી હેલ્પ કરશે સારા ગાંઠિયા મેળવવામાં અને સારા લોકેશન પર ખાવા જવામાં. તો ચાલો ગાંઠિયા રેસીપી ચાલુ કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણું જે પોપૈયું હોય છે એને કાપી લેશું અને ઉપરનો જે વધુ ભાગનો ભાગ હોય એ તમારે કાપી લેવો, જેથી કરીને એનો જે કડક ભાગ હોય જેમાં કાંઈ ટેસ્ટ ખાસ નથી હોતો એ દૂર થઈ જાય. અને મિત્રો, પોપૈયાનું જ્યારે તમે ખમણ કરો ત્યારે એક વાત હંમેશા ધ્યાન રાખજો કે જો જાડી ખમણી હોય તો જ સારું ખમણ બજાર જેવું થશે. કોઈ તમારા મસાલાનો ફોલ્ટ નથી મિત્રો, એ ફોલ્ટ છે ફક્ત તમારી જે ખમણી હોય છે એનો. તો આવી રીતે થોડું ખમણીને આપણે એના જે બીજ હોય પહેલાં કાંઈ કાઢવાની બીજ જરૂર નથી. આખું પોપૈયું ખમણવું ખૂબ જ સહેલું રહે છે અને બીજ આપણે આવી રીતે કાઢી લેશું. તમે જોઈ શકો છો આ કેટલું ઇઝી છે. અને હવે આપણે એને ખમણવાનું શરૂઆત કરીશું. ખમણ થોડું જાડું હોવું જોઈએ તો જ સારો ટેસ્ટ દેશે, નકર દેશે નહીં. એટલા માટે અમે આવી કસ્ટમાઇઝ ખમણી બનાવી છે. અને સૌપ્રથમ આપણે લાલ મરચું નાખીશું આપણા મસાલામાં, ત્યારબાદ થોડું મીઠું અને ખાંડ નાખીશું આપણે મીઠાશ માટે. આપણે મિત્રો આ ખમણ છે ખાટું મીઠું ટેસ્ટી જામનગર કાઠિયાવાડ સ્ટાઇલનું હોય છે. ખાસ કરીને જામનગરમાં આવું ખમણ બહુ જ મળે છે બધે. આવો પોપૈયાનો સંભારો બી તમે કહી શકો છો એ મળે છે. તો આવી રીતે આપણે થોડું મિક્સ કરી લઈએ. તે પછી આપણે લીંબુનો રસ નાખીશું જેથી કરીને બધું વ્યવસ્થિત રીતે ભળી જાય. થોડી ખાંડ ઓગળો લેશું પહેલાં. જુઓ તમે, હવે લીંબુનો રસ આપણે નાખી રહ્યા છીએ. અને મિત્રો, આ એકદમ ખાટું મીઠું અને ટેસ્ટી ખમણ હોવું જોઈએ જેથી કરીને ગાંઠિયાનો ટેસ્ટ ઓવરઓલ છે વધી જાય. તમને તીખાશ તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે સારી ક્વોલિટીનો ચણાનો લોટ લેશું. જો તમને સ્પેશિયલાઇઝ કોઈ ગાંઠિયાનો લોટ મળતો હોય તો તમે એ જ લેજો જેથી કરીને આપણા વણેલા ગાંઠિયા છે એ સારા બને. તો આપણે લોટ લીધો છે અહીંયા. અંદાજે હું 1 કિલો જેટલો લોટ લઈશ. અને મિત્રો, ગાંઠિયા હોય છે એમાં અજમો ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તમે સારા એવા પ્રમાણમાં અજમો નાખજો, કોઈ દી તમને ખરાબ ટેસ્ટ નહીં આવે. પણ જો અજમો ઓછો રહેશે તો જ અમને બજાર જેવો ટેસ્ટ નહીં આવે કે જેવો બજારે હોય છે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને હવે આપણે નાખીશું ગાંઠિયાના સોડા. મિત્રો, અંદાજે 1 કિલો જેટલો લોટ હોય તો 1 ચમચી ઉપર ગાંઠિયાના સોડા નાખવા. અને આપણે મોણ ખૂબ જાજુ નહીં નાખીએ, મોણ બી માપે નાખીશું. જો તમે ઓવર મોણ નાખશો તો ગાંઠિયો છે ફોરો અને પોલો બનશે મિત્રો. પણ એમાં તેલનું પ્રમાણ બી સારું એવું રહેશે. તો
તો તમારે ઓછા તેલ ચડેલા ગાંઠિયા બનાવવા હોય તો મોણ થોડું માપે નાખવું અને આપણે હવે જરૂરિયાત પ્રમાણે પાણી નાખીને લોટને ભેગો કરી લેશું. અને મિત્રો આ લોટ છે એ ઢીલો હોવો જોઈએ. જો તમે ખૂબ જ કઠણ લોટ રાખશો તો તમારો ગાંઠિયો જે ફૂલાવો જોઈએ અને ફાટવો જોઈએ અને ફોરો બનવો જોઈએ એવો નહીં બને. એનું કારણ એ જ છે કે લોટ જેવી રહી જાય તો ઉપરથી કડ બંધાઈ જાય. હવે આપણે તેલ નાખીને લોટને સારી રીતે ખસણી લેશું. ખૂબ જ મહત્ત્વનું સ્ટેપ છે મિત્રો આ. લોટને મસળવો ખૂબ જ જરૂરી હોય છે. તેલ નાખીને આવી રીતે લોટનો એક જ સિદ્ધાંત હોય છે, લોટ પોચો હોવો જોઈએ તેમ છતાં બી લોટ તમારા જ્યારે હાથમાં ન ચોટે ત્યારે મિત્રો એની સાઇન છે કે એ લોટ પરફેક્ટ છે. તમે જો આવી રીતે લોટ એકદમ અલગ થઈ જવો જોઈએ. અને મિત્રો હવે આપણે જે લોટ પડ્યો હતો ક્યારુંનો એને આવી રીતે તેલમાં બોરીને પાછો આપણે એને મસળીશું સારી રીતે, જેથી કરીને આપણે એને વણવામાં ખૂબ જ સહેલાઈ રહે. મિત્રો આ વસ્તુ છે એ પ્રેક્ટિસની વસ્તુ છે. તમે જેમ પ્રેક્ટિસ કરશો એમ તમારાથી પરફેક્ટ બનશે. તમે જુઓ હાથની મૂવમેન્ટ હું કઈ રીતે કરી રહ્યો છું. એક અગત્યનું છે, એ ખૂબ જ મહત્ત્વનું છે. વણેલો ગાંઠિયો હોય છે એ હાથની જે ઝાલક મારી છે એના લીધે બને છે, ના કે કોઈ બીજી ટેકનિકને કારણે. તો તમને હાથની જ્યારે આટી મારતા આવડી જશે એને ઉપાડીને ત્યારે તમને વણેલા ગાંઠિયા બનાવતા આવડી જશે. અને મિત્રો જે વણેલા ગાંઠિયા માટેનું તેલ હોય છે એ ખૂબ જ મીડિયમ હોય છે. ફૂલ તેલ ન હોવું જોઈએ. જો તમારું તેલ ફૂલ હશે તો ગાંઠિયો ફોરો નહીં બને, ઉલટાનો કડક બની જશે અને બળી બી જશે. ટેસ્ટ જે લોટની સુગંધ આવી જોઈએ એ નહીં આવે. તો એ તમારે જો ચેક કરવું હોય મિત્રો તો એ સૌથી સારી રીત છે, તમે જ્યારે ગાંઠિયાના લોટની કણિયામાં નાખશો ત્યારે હળવેડો ઉપર આવી જોઈએ, એકદમ ઉપર ન આવી જોઈએ. અને તેલ કોઈ દિવસ ધુવાણા નીકળતું એમાં તો તમારે ગાંઠિયા નાખવા જ નહીં. તો આવી રીતે એકદમ ધીમું તેલમાં આપણા ગાંઠિયા છે એ તળવાના છે વણેલા, તો જ સારા બનશે. અને આપણે જેટલા જોઈએ એટલા કડક પોચા આપણે રાખી શકીએ છીએ આપણી જરૂરિયાત મુજબ. મારા ગાંઠિયા થઈ ગયા છે તો હવે હું તેલ નીતળવા દઈશ સારી રીતે. એકદમ ફોરા અને સારા ગાંઠિયા બન્યા છે જેવા મને ભાવે છે. અને મિત્રો વણેલા ગાંઠિયામાં લોટની સુગંધ અગત્યની છે. અને આપણે જે મરચાં છે એ બી થોડા કડક રાખીશું જો તમારે સારો ટેસ્ટ લેવો હોય તો. એકદમ મરચાં આપણે નહીં તળી નાખીએ. મિત્રો હું આશા કરું છું કે આ રેસીપી તમને પસંદ આવી છે. પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, જેથી વધુ લોકો સુધી આવી રેસીપી આપણે પહોંચાડીએ. અને નેક્સ્ટ તમે કઈ રેસીપી જોવા માગો છો એ બી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને હું તમારા માટે જે તમારી ફરમાઈશ હોય એવી રેસીપી લેવતો રહું. આવજો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.